हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशू दिवाळीना तहेवारमां दरेक गुजरातीने घरे अचूक बनता घुघरानी रेसिपी। तो चलो फटाफट थी परफेक्ट माप साथे सरल रीतथी बनावीए घुघरा। अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं ना भूलता। घुघरा तमे જ્યારે પણ બનાવો ત્યારે જે સ્ટફિંગ છે એ બે અલગ અલગ રીતે બનતું હોય છે। એક સ્ટફિંગ છે એ માવાનું બનતું હોય છે। જો માવાના સ્ટફિંગવાળા તમે ઘુઘરા બનાવો તો એને તમે 3 થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો છો। પણ જો તમે બીજું જે સ્ટફિંગ રવામાંથી બનતું હોય છે એમાંથી બનાવો તો એ સ્ટફિંગ છે એ લાંબા સમય સુધી બગડતું નથી। એટલા માટે એ ઘુઘરા છે તમે 10 થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો। અને એની સાથે સૂકા ટોપરાનું છીણ છે અને દળેલી ખાંડ છે એને જો માપસર ઉમેરવામાં આવે તો એ સ્ટફિંગ ખૂબ જ સરસ લાગતું હોય છે। મેં આ રેસીપીમાં માપ આપ્યું છે, તમે જો એ પ્રમાણે બનાવો તો તમારું સ્ટફિંગ એકદમ ગળ્યું પણ નહીં બને ને એકદમ મોળું પણ નહીં બને। તો આ જે સ્ટફિંગ બનાવતી વખતે અમુક વસ્તુ જે ધ્યાન રાખવાની છે અને રવો તમે શેકો તો એકદમ બ્રાઉન નથી કરી દેવાનો, જસ્ટ એને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર 10 થી 15 મિનિટ જ શેકવાનો છે। અને રવો શેકાય છે પછી એને એકદમ ઠંડો કરી લેવો। ઠંડો થાય ત્યારબાદ એમાં સૂકા ટોપરાનું છીણ અને ખાંડ ઉમેરવી। આ બધી જ વસ્તુ છે મિક્સ કર્યા બાદ એને પણ એકદમ ઠંડી કરી લેવી અને ત્યારબાદ લોટ બાંધવો। ઘૂઘરાનો લોટ જ્યારે પણ તમે બાંધો ત્યારે જે લોટ લ્યો છો મેંદાનો અથવા તો ઘઉંનો, તો જેટલા પ્રમાણમાં લોટ લ્યો એના અડધા પ્રમાણમાં પાણી લેવું અને પાણી છે એની સાથે 2 થી 3 ચમચી જેટલી ખાંડ નાખી અને બંને વસ્તુને ગરમ કરી અને એકદમ ઠંડી કર્યા બાદ એનાથી લોટ બાંધવો। અને મોણ માટે ઘી અથવા તેલ બંનેનો ઉપયોગ કરી શકો। મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે। અને જે તમે ખાંડવાળું પાણી છે એનાથી લોટ બાંધશો તો જે આપણી ખાંડ છે એ ગરમ થશે એટલે જે પડ ઉપરનું છે એકદમ ખસ્તા અને બ્રાઉન કલરનું થશે। તો જ્યારે પણ તમે ઘૂઘરા માટે લોટ બાંધો તો આ વસ્તુ ખાસ યાદ રાખીને, લોટ એકદમ કઠણ નથી બાંધવાનો, નોર્મલ જે આપણે પરોઠા જેવો બાંધીએ છીએ એવો જ ઢીલો પણ અને કઠણ પણ નહીં। અને સાથે સાથે આ લોટને 5 થી 10 મિનિટ માટે રેસ્ટ આપવું ખૂબ જ જરૂરી છે। ત્યારબાદ તમે એમાંથી એકદમ પાતળી રોટલી વણી અને સ્ટફિંગ ભરીને ઘૂઘરા બનાવી શકો છો। અને જ્યારે તમે ઘૂઘરા સ્ટફ કરો ત્યારે જે પૂરી વણો છો એના ઉપર પાણી અચૂકથી લગાવો, જેનાથી જે આપણું સ્ટફિંગ છે એ સારી રીતે ચોંટી જશે અને ઘૂઘરા છે જ્યારે તમે તળો તો ખુલશે નહીં। તો આ અમુક ટિપ્સ હતી જે ઘૂઘરા તમે સ્ટફ કરો અથવા તો પેક કરો ત્યારે યાદ રાખવી, જેનાથી તમારા ઘૂઘરા એકદમ પરફેક્ટ બનશે।
ઘૂઘરા સ્ટફ થઈને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે ઘૂઘરા જ્યારે તમે તળો ત્યારે તેલ છે એક વખત સારી રીતે મીડિયમ ફ્લેમ પર ગરમ કરી લેવાનું. એક વખત ગરમ થઈ જાય ત્યારબાદ થોડો લોટ નાખીને ચેક કરી અને ઘૂઘરાને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર તળવાના છે. હાઈ ગેસની ફ્લેમ પર ન તળવા, નહીં તો ઘૂઘરા ઉપરથી એકદમ બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. તો આ વસ્તુ છે ખાસ યાદ રાખવી. એક બેચને તળાતા મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર 10થી 15 મિનિટ જેવો સમય લાગે છે. તો આ હતી તળવા માટેની ટિપ્સ. આપણા ઘૂઘરા છે તળાઈને તૈયાર થઈ ગયા છે. તમે એને ઠંડા થઈ જાય એટલે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો અને 10થી 15 દિવસ સુધી ખરાબ નથી થતા. તો આશા રાખું એકદમ સરળતાથી બની જતા આ ઘૂઘરાની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી.